વડાપ્રધાન મોદી પટના યુનિવર્સિટીના શતાબ્દી સમારોહમાં સામેલ થયા. અહીંયા તેમણે વિદ્યાર્થીઓને સંબોધિત કરતા કહ્યું કે અહીંના વિદ્યાર્થીઓએ ઇમરજન્સી સમયે ખૂબ સારી ભૂમિકા ભજવી છે. હું રોજ જેટલા અધિકારીઓને મળું છું તેમાંથી મોટા ભાગના ઓફિસર્સ બિહારના હોય છે. પીએમ મોદીના સંબોધન દરમિયાન મોદી મોદીના નારા પણ લાગ્યા. પીએમ મોદીએ પટના યુનિવર્સિટીમાં એક મોટી જાહેરાત પણ કરી. તેમણે 10 સરકારી અને 10 પ્રાઇવેટ યુનિવર્સિટીને રૂપિયા 10,000 કરોડનું ફંડ આપવામાં આવશે. વડાપ્રધાન મોદીએ બિહારની ધરતીને પ્રણામ કરતા કહ્યું કે બિહારને 2022 સુધીમાં સર્વોચ્ચ રાજ્ય બનાવવાનું છે. મારું હિન્દુસ્તાન યુવાન છે, મારા હિન્દુસ્તાનના સપના પણ યુવાન છે. વિકાસ કે પ્રતિ ઉનકી જો પ્રતિબદ્ધતા હૈ ઔર ભારત સરકાર પૂર્વી ભારત કે વિકાસ કે લિયે સંકલ્પબદ્ધ હૈ. ये दोनों अवधारणाएं 2022 जब देश आजादी के 75 साल मनाए तो मेरा बिहार राज्य भी हिंदुस्तान के समृद्ध राज्यों की बराबरी में आकर खड़ा रहे, उस संकल्प लेकर के आगे बढ़ना है.